મહેતા પરિવાર દ્વારા ગુરુ પૂર્ણિમાના દિવસે પુસ્તક વિમોચન કરવામાં આવ્યું, તેમજ તેના બીજા દિવસે અમૃત મહોત્સવ એટલે કે પોતાના પિતાની પૂજા કરી આશીર્વાદ મેળવી જીવતા જગત્યુ ઉજવ્યું છે. ભાવનગરના શિવશક્તિ હોલ ખાતે ભાવનગરના એક મહેતા પરિવાર દ્વારા ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુ ગીતા પ્રવચન તેમજ પુસ્તક વિમોચન કરાયું છે, તેમજ બીજા દિવસે અમૃત મહોત્સવ એવમ અનુગ્રહ પર્વ એટલે કે જીવતા જગત્યુ ઉજવાયું છે. ઉષા મહેતા દ્વારા લખાયેલું પુસ્તક અંતરનો અજવાસ, જેમાં તેમણે તેમના માતા પિતાના તરફથી મળેલા સંસ્કાર અને સિંચનના ગુણો, પિતાના અનુભવો વર્ણવ્યા છે, સાથે તેમના સદગુરુ તરફથી મળેલી પ્રેરણા અને આશીર્વચનો નોંધ્યા છે. આ પુસ્તકનું વિમોચન ખાસ ગુરુ પૂર્ણિમાના દિવસે તેમના ગુરુ વેદાંતાચાર્યના હસ્તે તેમજ મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીના પ્રાધ્યાપક મહેન્દ્રસિંહ પરમાર, હિમલ પંડ્યા, શૈલેષભાઈ તેમજ પત્રકાર પ્રદીપ શુક્લા અને જયેશ દવેના હસ્તે અંતરના ઓજસ એ પુસ્તકનું વિમોચન કરાયું છે. એની અંદર કડવા કે મીઠા અનુભવ આપનાર પણ ગુરુ જ છે હો, અને નાની નાની વાતો શીખવાડનાર, અને છેલ્લે અંતિમ તબક્કે આવે છે આત્માનું જ્ઞાન આપીને પરમાત્માથી મેળવનાર સદગુરુ. તો એવા ગુરુના ઉત્સવના દિવસે ઉષાબેનના એમના માતા દ્વારા મળેલા જે કંઈક સંસ્મરણો અને સૂત્રો, એમના પિતા દ્વારા મળેલા અનુભવો, અને અનુભવોની સાથે સાથે એમને એમના જીવનમાં મળેલા મિત્રો દ્વારાનો જે કંઈ પણ સહયોગ, અને સાથે છેલ્લે એમના કહેવા પ્રમાણે એમના સદગુરુ દ્વારા એમને જે આત્મજ્ઞાન મળ્યું, અને એમના એ આત્મજ્ઞાનને જે અજવાસ પથરાવ્યો છે, એ અજવાસને આખો એમણે લોકો સુધી પહોંચાડવા માટે પુસ્તકમાં લિપિબદ્ધ કરીને લોકો સુધી પહોંચાડ્યા, ખરેખર એક સત્કાર્ય છે. પણ કરી શકી છું, જે કંઈ પણ લખી શકી છું એ મારા માતાનું એક નાનપણનું સ્વપ્ન, મારા પિતાને મને આંગળી પકડી અને સાથે ચલાવી, અને મારા સ્વજનોએ સાથ સહકાર આપ્યો, અને સદગુરુની પ્રેરણા, એમની અનુભૂતિ, અને સદગુરુએ જે કંઈ સંસ્કાર આપ્યા, જે સમાજમાં આધ્યાત્મિકતાનું મને ભાથું આપ્યું, એ ભાથાએ મને આજે અહીંયા સુધી એક ડગલું ભરવા માટે સક્ષમ બનાવી, એ માટે હું મારો સંપૂર્ણ, મારી પુસ્તક અંતરનું અજવાસ એનો સંપૂર્ણ કંઈ પણ જો હું કહી શકું તો એનો ફાળો મારા માતા પિતા અને મારા સદગુરુના ચરણોમાં હું સમર્પિત કરું છું, અને દરેક સ્વજનોને આ તકે યાદ કરું છું. ગુરુ પૂર્ણિમાના દિવસ બાદ મનમોહનદાસ મહેતા, જેમના 92 વર્ષ પૂર્ણ થયા અને 93મા વર્ષમાં તેઓ પ્રવેશ્યા છે, ત્યારે તેમના જન્મદિવસ નિમિત્તે તેમના પુત્ર અને પરિવાર દ્વારા અમૃત મહોત્સવ ઉજવાયો છે. તેમના પિતાનું પૂજન કરી આશીર્વાદ મેળવી જીવતા જગતી ઉજવાયું છે. એ અજવાળાના જ પરિણામ સ્વરૂપે આજે અમૃત મહોત્સવ બીજે દિવસે એમના શ્વસુર મનમોહનદાસજીનો આજે જન્મદિવસ 93મો, અને એ અમૃત મહોત્સવ, કેમ કે આ વર્ષે પણ એ સ્વસ્થ છે, સક્ષમ છે, અને લોકો મર્યા પછી, પોતાના વડીલોના મર્યા પછી ગયાજી જઈ, સિદ્ધપુર જઈને શ્રાદ્ધ ઇત્યાદિ કરે, એના કરતાં જીવતે જીવત એમને પોતાનું પ્રેમ, સ્નેહ અને જે કંઈ પણ પોતાના ભાવો છે એ ભાવાંજલિ આપવી, અને એમને દેવતાઓના આશીર્વાદ, અને આજને દિવસે હરિહરનું પૂજન, મંગલના દેવતાનું પૂજન, સાથે નાંદી શ્રાદ્ધ ઇત્યાદિ કરાવી, અને પૂર્ણ સ્વસ્તિ પુણ્યા વાચન, જે ભગવાન શ્રી રામચંદ્રજી જે વખતે અશ્વમેધ યજ્ઞો કરતા, તે યજ્ઞોની અંદર એમને સ્વસ્તિ પુણ્યા વાચન જ્યારે તીર્થોના જળોથી, સમુદ્રના જળથી થતું, એ જ જળોને ભેગા કરીને આજે અહીંયા પુણ્યા વાચન થઈને એમનું અભિષેક કરવા, ત્યારે એ દેવત પ્રાપ્ત થયા, અને એમણે પોતાના પરિવારને, સમાજને આશીર્વાદ આપ્યા, અને એમના વડીલો દ્વારા આ બેલડીને, જયેશભાઈ અને ઉષાબેનને પણ એ આશીર્વાદ પ્રાપ્ત થયા, એ જ ખરેખર મોટી વાત છે, અને એ જ આજનું અમૃત મહોત્સવ, કે અમૃત એમનામાં ભરાણું અને અમૃત એમણે વહેંચ્યું. અને પ્રિયજનોના પરલોક સિધાવ્યા બાદ તેમના આત્માને શાંતિ મળે તે માટે વિવિધ વિધિ કરવામાં આવે છે, અને તેમાંની જ એક વિધિ એટલે જીવિત મહોત્સવ, જે તળપદી ભાષામાં જીવતા જગત્યુ શબ્દ તરીકે ઓળખાય છે, જેની વિધિ માણસની હયાતીમાં તેમના પુત્રો દ્વારા યોજવામાં આવે છે. માનવના મૃત્યુ પામ્યા બાદની વિધિ, આમાં તે માનવીની હાજરીમાં જ તમામ વિધિ કરાય છે. મૃત્યુથી લોકોને ડર રહેતો હોય છે, મૃત વ્યક્તિની વિધિથી પણ માણસોને ડર લાગતો હોય છે, પણ આ અમૃત મહોત્સવ વિશે મહેતા પરિવારના સગા સંબંધીઓ આ પ્રસંગને પવિત્ર ગણાવી કહે છે કે જીવતા જગત્યુ એટલે વ્યક્તિનું ઈશ્વર સાથેનું સીધું મિલન. સાંભળો શું કહે છે મનમોહનભાઈ મહેતાના વેવાઈ
જેઓ આ પ્રસંગને પવિત્ર ગણાવી સમજ આપી રહ્યા છે. હવે જીવતા જગતિયા ની કલ્પના આપણા સમાજમાં બીજી રીતે જોઈએ તો એક ડરામણો પ્રસંગ ગણે. મૃત્યુને આપણે ડરામણો પ્રસંગ બનાવી નાખ્યો. પ્રસંગ તો ઘણા છે, પણ એમાં મૃત્યુ વિશે આપણે ડરમાં જોઈએ છીએ. કોઈ માનવી એવો નથી કે જે મૃત્યુથી ડરતો ન હોય. સાચી પરિસ્થિતિ અલગ છે કે આપણું અવતરણ માનવી તરીકેનું જે થયું એને આપણે જીવન કહીએ છીએ, પણ જીવન તો પહેલાં હતું, અત્યારે જીવીએ છીએ ત્યારે પણ છે અને ભવિષ્યમાં ચાલુ રહેવાનું છે. માણસના શરીરનું મૃત્યુ થાય છે, માનવીના શરણનું મૃત્યુ થાય છે, જીવનનું મૃત્યુ નથી, જીવનનું સાતત્ય છે. આ ખ્યાલ મેં આજે આપ્યો અને એટલા માટે આ પ્રસંગને માંગલિક પ્રસંગ ગણવો એવી મારી પ્રસ્તુતિ કરવામાં આવી. એક બીજી વાત પણ હું આમાં ઉમેરી દઉં, અત્યારે તો ચાલે. મારા પત્ની એકાદ વર્ષ પહેલાં ગુજરી ગયા, ત્યારે અમારે 6 મહિના પહેલાં એવી વાત થયેલી કે મૃત્યુ વખતે માણસ ડરે છે, શું કામ, આવકારવું જોઈએ. આનાથી સારો પ્રસંગ બીજો કયો હોઈ શકે? આ તો મૃત્યુ તો આવકારવાની બાબત છે, મૃત્યુથી ડરવાની વાત નથી. મૃત્યુ પછી પણ જીવન ચાલુ છે અને અત્યારના સંસ્કારો લઈને આગળ તમારી પરિસ્થિતિ ઈશ્વરી વિધાન પ્રમાણે રહેવાની છે. એટલે એનો માંગલિક પ્રસંગ તરીકે ઉજવાય એવી ભાવના વ્યક્ત થઈ અને મનમોહનભાઈએ સ્વીકારી અને પોતે એ માટે તૈયાર છે. હવે આને મેં આજે બીજી વાત જરા હળવી ભાષામાં કરી કે આને એક લગ્ન પ્રસંગની જેમ ગણો. તમારું આ લગ્ન ઈશ્વર સાથેનું થાય છે, શિવનું અનુસંધાન કે કૃષ્ણની સાથેનું તમારું અનુસંધાન માટેની તમારી આ તૈયારી છે. આ જીવતું જગતિઓ એની તૈયારી છે. એટલે આજની ભાષામાં કેવું હોય તો અમે, હું એનો અણવર છું, એ 92 વર્ષના છે, હું 95 વર્ષનો છું. એમની સાથે અણવર તરીકે આજે આવ્યો છું. એમણે એ તૈયારી કરી લીધી છે લગ્ન માટેની, ઈશ્વર સાથેની. એનું અમે આજે આજની ભાષામાં કહીએ તો ઓનલાઈન બુકિંગ રજિસ્ટ્રેશન કરાયું. હવે અમે પુષ્પક વિમાન આવવાની રાહતમાં છીએ. બસ તો